નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જીટી જ્ઞાન ગુરુ એસએસ એજ્યુકેશન ચેનલમાં હું જીટી ઠાકોર સાહેબ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજ વિજ્ઞાનના ચેપ્ટર નંબર 8 કુદરતી સંસાધનો એના અગાઉના લેક્ચરની અંદર કેટલાક મુદ્દાઓની ચર્ચા કરી છે. વિશેષતઃ અહીંયા આપણે જમીન ધોવાણ એ મુદ્દાની ચર્ચા આજે આપણે કરવાની થાય છે. વિદ્યાર્થી, જમીન ધોવાણ મુદ્દાની ચર્ચા આપણે કરીએ એ પહેલા આપણે જે જમીન વિશે વાત કરી હતી કે ભાઈ જમીન એ પૃથ્વીના પોપડાનું સૌથી ઉપરનું પડ છે અને એના ઉપર વનસ્પતિનો આધાર રહેલો છે. વનસ્પતિ પોતાનું જે પોષણ છે એ પોષણ પર જમીનના આ પડમાંથી મેળવે છે. જો આ જમીનનો જે પડ છે એ પડનું ધોવાણ થાય અને પોષક તત્વો ઓછા થઈ જાય તો જમીનની અંદર જે વનસ્પતિ છે વનસ્પતિને પૂરતું પોષણ મળતું નથી અને એના પરિણામ સ્વરૂપે વનસ્પતિનો વિકાસ અને વૃદ્ધિ પણ થઈ શકતા નથી. તો અહીંયા આપણે જમીન ધોવાણ એટલે શું એના વિશે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ આપણે લખીએ જમીન ધોવાણ એટલે શું. તો જમીનના કણો જે છે એ જમીનના કણોનું પાણી અને ગતિશીલ હવા દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે થતું સ્થળાંતર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જમીનનું ધોવાણ એટલે શું કે ભાઈ જમીનના કણોનું, જમીનનો જે પૃથ્વીનો આપણે જોયું કે ઉપરનું જે પડ છે અને જમીન કહે છે એની અંદર ઘણા પોષક તત્વો રહેલા છે, ખનિજ દ્રવ્યો રહેલા છે, બરાબર. આ ખનિજ દ્રવ્યોમાંથી વનસ્પતિ પોષણ મળતી હોય પણ આ જમીનના કણો અહીંયા પાણી અને ગતિશીલ હવા દ્વારા બે પરિબળો છે. ઘણી વખત એવું થાય કે ભાઈ જમીન હોય, જમીન ઉપર જ્યારે આ પોષક તત્વો છે પાણીનો આવરો વધારે થાય અને પાણીના લીધે આ જમીનના જે કણો હોય છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે. ઘણી વખત એવું બને કે ગતિશીલ હવા એટલે કે પવન ફૂંકાય, વાવાઝોડું હોય, વંટોળ હોય, આ રીતે જે હવા હોય છે ગતિશીલ હવા હોય છે કે હવાની અંદર ગતિ હોય ત્યારે પણ એ પૃથ્વીના જે ઉપરનું પડ છે એના કણોને ઘસેડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. તો એ સ્પષ્ટ થાય છે કે જમીન ધોવાણ એટલે શું. તો જમીનના કણોનું પાણી અને ગતિશીલ હવા દ્વારા, તો આ જે પરિબળો છે કે જે જમીનના ધોવાણની અંદર આપણને ભાગ ભજવતા જોવા મળે છે. તો જમીનના કણોનું પાણી અને ગતિશીલ હવા દ્વારા એના જે કણો છે એ એક સ્થળેથી બીજા સ્થળે થતું સ્થળાંતર એટલે કે પાણી વહેતું પાણી હોય કે ગતિશીલ હવા હોય એના લીધે જમીનના કણો એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા આપણને જોવા મળે છે એને આપણે જમીનનું ધોવાણ કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તમે જોયું હશે કે ચોમાસાની અંદર જ્યારે વરસાદ પડે છે તો વરસાદની અંદર જે પાણી છે પાણી વહેતું એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે તો એની સાથે જમીનના કણો પણ ઘસડાતા એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા આપણને જોવા મળે છે. બીજી મહત્વની વાત કરીએ તો તમે ઘણી વખત જોયું હશે કે જે ઢાળવાળી જમીન હોય તો એ ઢાળવાળી જમીનની અંદર પણ જ્યારે પાણી વહેતું હોય તો વહેતા પાણીની સાથે કોતરો પડી જતા આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે વિચારો તમે કઈ જગ્યાએ આ રીતે જમીનનું ધોવાણ થયેલું જોયેલું છે. તો તમારી સામે એ જમીન ધોવાણના દ્રશ્યો અત્યારે ખડા થતા જોવા મળશે. તમારા પાઠ્યપુસ્તકની અંદર તમે જોશો તો ત્યાં પણ તમને ચિત્ર સ્વરૂપે અંદર આપેલું છે કે ભાઈ જમીનના જે કણો છે એનું ધોવાણ કઈ રીતે થાય છે. તો આ રીતે જમીનના અંદર ઊંડા ખાડા પડી જતા હોય, કોતરો પડી જતા હોય, બરાબર. ઢાળવાળી જમીન હોય તો એની અંદર જે કણો છે ઢસડાતા એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય તો આ રીતે જમીનનું ધોવાણ થતું હોય છે. અને જેમ જમીનનું ધોવાણ વધારે થાય એમ જમીનની અંદર જે ઉત્પાદકતા છે એ જમીનની ઉત્પાદકતા પણ ઘટી જતી હોય છે. કારણ કે અગાઉ આપણે વાત કરી ચૂક્યા છીએ કે ભાઈ જે જમીનના ઉપરનું જે પડ છે, સૌથી ઉપરનું પડ છે એની અંદર પોષક તત્વો હોય છે અને પોષક તત્વોમાંથી જ પોષણ મેળવવાનું થતું હોય છે વનસ્પતિને. હવે પોષક તત્વો જ રહેતા ના હોય તો પછી જમીનને જે માંથી જે પોષણ મળવું હોય એ વનસ્પતિને પોષણ મળતું નથી અને પરિણામે જે ઉત્પાદન હોય એ ઘટવા લાગે છે.
ઘણી વખત આપણે જોયું કે આપણા ખેતરની અંદર પાકનું વાવેતર આપણે કરતા હોઈએ છીએ અને એ વખતે અગાઉના વર્ષે વધુ ઉત્પાદન થયું હોય, પણ ઘણી વખત આ રીતે જમીનનું ધોવાણ થતું હોય, પોષક તત્વો ઓછા થઈ જાય તો ઉત્પાદન ઘટી જાય છે. આ રીતે ખેડૂત લોકોએ જમીનનું ધોવાણ અટકાવવું ખૂબ જ જરૂરી છે. જો જમીનનું ધોવાણ અટકાવવામાં ના આવે તો એના દ્વારા જે ઉત્પાદન આપણને મળે છે, ઉત્પાદન સારા પ્રમાણમાં મળતું નથી અને પરિણામ સ્વરૂપે ઉત્પાદન ઘટે છે. તો જમીન ધોવાણ એટલે શું, જમીનનું ધોવાણ અટકાવવું શા માટે જરૂર છે, બે મુદ્દાઓની આપણે વિગતે ચર્ચા કરી છે. પુનઃ એક વાર જોઈ લઈએ તો જમીન ધોવાણ એટલે જમીનના કણોનું પાણી અને ગતિશીલ હવા દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે થતું સ્થળાંતરણ થવું એટલે જે મૂળ જગ્યાએ છે એ મૂળ જગ્યાએથી જમીનના જે કણો છે બીજી જગ્યાએ ક્યાં જતા હોય છે. એટલે આ રીતે જમીનનું ધોવાણ થતું હોય છે વિદ્યાર્થી મિત્રો. તો હવે તમને ખ્યાલ આવી ગયો છે કે જમીનનું ધોવાણ કઈ રીતે થાય છે. હવે આપણે જોઈએ જમીન ધોવાણ અટકાવવાના ઉપાય. ધોવાણ અટકાવવાના તો વિદ્યાર્થી મિત્રો હવે તમે જોઈ શકો છો કે જમીન જે છે, જમીનનું પડ છે એ પોષક તત્વોથી યુક્ત રહે અને એની અંદર પોષક તત્વો જળવાઈ રહે ખૂબ જ જરૂરી છે. તો આપણે જમીનનું ધોવાણ અટકાવવા માટે શું કરી શકીએ, તો એના માટેના કેટલાક ઉપાયોની ચર્ચા આપણે અહીંયા કરવાની છે. તો પહેલા તો અહીંયા છે ચરાણ પ્રવૃત્તિ પર નિયંત્રણ લાવવું. પહેલો મુદ્દો આપણો છે કે જો આપણે જમીનનું ધોવાણ અટકાવવું હોય તો ચરાણ પ્રવૃત્તિ પર નિયંત્રણ લાવવું. હવે ચરાણ પ્રવૃત્તિ એટલે ઘણી વખત શું છે કે આપણે જે વનસ્પતિ ઉગેલી હોય છે એ વનસ્પતિ આપણે પશુઓ ચરવા માટે એનો ઉપયોગ કરતા હોય. જમીન ઉપર શું છે, આપણે જ્યારે પશુઓને ચારતા હોઈએ છીએ તો એની સાથે સાથે વનસ્પતિની સાથે સાથે ઘણી વખત પશુની ચરાવવાની પ્રવૃત્તિ એટલા હાથે આપણે કરીએ છીએ કે જેથી કરીને જમીનના અંદર જે વનસ્પતિ છે એના મૂળિયા પણ ઉખડી જાય અને જમીન છે એના કણો પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા રહે. તો આવી જે ચરાણ પ્રવૃત્તિ છે એના ઉપર આપણે પ્રતિબંધ લાવવું જોઈએ. ઘણી વખત આપણે જોઈએ છે કે ગામની અંદર આપણે જે ગોચર જમીન હોય છે, ગોચર જમીનની અંદર પશુઓનું વધુ પડતું ચરાણ કરવામાં આવે છે અને જેના કારણે પણ એનું ઉત્પાદન ઘટી જાય છે. એટલે જ્યાં આપણે પશુઓ ચરાવીએ છીએ એ જમીન જે છે એની અંદર આપણે થોડું નિયંત્રણ લાવવું જોઈએ. વનસ્પતિના જે મૂળ છે જળવાઈ રહે એ રીતે આપણે ચરાણ કરવું જોઈએ. તો અહીંયા મહત્વની વસ્તુ જે છે કે ચરાણ પ્રવૃત્તિ પર નિયંત્રણ લાવવું જોઈએ, તો જ આપણે આ જે જમીનનું ધોવાણ છે, જમીનનું ધોવાણ અટકાવી શકીશું. બીજા નંબરે આપણે વાત કરીએ તો પગથિયાવાળી ખેતી કરવી. અગાઉ આપણે ચર્ચા કરી છે કે ભારતનું ભૂપૃષ્ઠ જે છે એ ભૂપૃષ્ઠ બધે એક સરખું છે નહીં, એમ જમીન પણ એક સરખી છે નહીં. તો જમીનની અંદર ઘણી વખત એવું બનતું હોય છે કે ઢોળાવવાળી જમીન હોય અને ત્યાં જ્યારે ખેતી કરવામાં આવે તો જે પાણી છે વહેતું પાણી જમીનના થોડો કસરીને નીચે લઈ જતું હોય છે. આ રીતે કોતરોનું નિર્માણ થતું હોય છે. તો આવી જગ્યાએ છે કે જ્યાં ઢોળાવવાળી જમીન છે ત્યાં પગથિયાવાળી ખેતી કરીએ તો આપણને જમીનનું ધોવાણ થતું અટકે છે. કે જે ઢોળાવ છે, ઢોળાવની અંદર જ્યાં સમક્ષિતિજ એટલે કે આપણે સરખા પ્રમાણની અંદર સમક્ષિતિજ દિશાની અંદર પગથિયા બનાવવામાં આવે એ રીતે જો ખેતી કરવામાં આવે તો જમીનનું ધોવાણ અટકે છે. નેક્સ્ટ વાત કરીએ તો વૃક્ષો. વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. વૃક્ષો જે છે વૃક્ષોના મૂળિયા તમે જોયું હશે કે જમીન સાથે જકડાયેલા છે. એટલે વૃક્ષોના મૂળિયા જે છે એ જમીનની અંદરના જે પોષક તત્વો છે એને પણ પોતાની સાથે જકડી રાખે છે. એટલે આપણે જો વૃક્ષોનું વાવેતર કરીએ તો જમીનના જે કણો છે એ પણ વૃક્ષોના મૂળિયો સાથે ચોંટેલા રહે છે અને એના પરિણામ સ્વરૂપે જમીનનું ધોવાણ થતું અટકે છે. ઘણી વખત આપણે જોઈએ છે કે ગતિશીલ હવા જ્યારે ફૂંકાતી હોય, કારણ કે અગાઉ પણ આપણે ચર્ચા કરી છે કે જમીનના જે કણો છે એ પાણી અને ગતિશીલ હવા દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે. તો આ જ્યારે ગતિશીલ હવા ફૂંકાતી હોય છે ત્યારે જો આપણે વૃક્ષોનું વાવેતર કરેલું હોય તો વૃક્ષોના વાવેતર કરેલા જમીનની અંદર જે જમીનનું ધોવાણ થાય છે ઓછું થાય છે. એટલે જે પડતર જમીન હોય ખાસ કરીને ત્યાં આપણે વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ. એ પણ ખૂબ જ મહત્વની બાબત અહીંયા ગણવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો જમીનની અંદર
વધુ વૃક્ષો વાવી તેનું જતન કરવું. અને આ વધુ વૃક્ષો વાવવા માટે આપણે પ્રજાને જાગૃત પણ કરવી પડશે, કારણ કે જો જમીનનું મહત્વ જો પ્રજા જાણતી જ નહીં હોય તો એ ક્યારેય એ વૃક્ષોનું વાવેતર કરશે નહીં. એટલે આ રીતે વૃક્ષોનું વાવેતર કરી એનું જતન કરવું, ઉછેર કરવું એ પણ ખાસ મહત્વનો મુદ્દો અહીંયા બની રહે છે. નેક્સ્ટ આપણે વાત કરીએ તો ત્યાં આપણે ખાડા કરવા. ખેતરની ફરતે ખાડા કરવા. ઘણી વખત એવું બનતું હોય છે કે ખેતરની અંદર જે ફળદ્રુપ જમીન છે, ફળદ્રુપ જમીનનું જો ધોવાણ થાય તો એ જે પોષક તત્વો છે ઘસડાઈને બીજી જગ્યાએ જતા રહેતા હોય છે. એટલે જો ખેતર છે ને ખેતરની ફરતે ઊંડા ખાડા કરવામાં આવે તો જેથી કરી અને જમીનના જે પોષક તત્વો છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા નથી અને આ રીતે જમીનનું ધોવાણ થતું આપણે અટકાવી શકીએ છીએ. ખાસ કરીને જોઈએ તો વરસાદી પાણીના સમયની અંદર તમે જોઈએ તો વરસાદ ઋતુની અંદર પાણી છે એ ગતિ સાથેનું હોય છે, એટલે ગતિશીલ પાણી હોય છે. એ સમયે જે પણ ખેતરના જે શેઢાઓ છે, શેઢાઓની ફરતે આપણે જે ઊંડા ખાડા કરીશું તો એ પાણી એની અંદર શોષાઈ જશે, પરિણામે જમીનનું જે ધોવાણ છે એ ધોવાણ થતું અટકી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જમીન ધોવાણ એટલે શું, જમીન ધોવાણ અટકાવવા માટેના ઉપાયો તેની આપણે ચર્ચા કરી છે અને એના જે મુદ્દા છે એની નોંધ પણ આપણે અહીંયા કરેલી છે. તો તમે પણ તમારા નોટબુકની અંદર જમીન ધોવાણ એટલે શું, જમીન ધોવાણ અટકાવવાના કેટલાક ઉપાયો તેના વિશેની નોંધ નોટબુકની અંદર કરી દેશો. હા તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જમીન ધોવાણ એટલે શું અને જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો વિશે ચર્ચા કરી. હવે આપણે ભૂમિ સંરક્ષણ વિશે જોવાનું છે. તો ભૂમિ સંરક્ષણનો મુદ્દો પણ આપણને આ જે મુદ્દો જોયો એના સંલગ્ન મુદ્દો છે. તો સૌપ્રથમ ભૂમિ સંરક્ષણ એટલે શું એના અર્થ વિશે આપણે ચર્ચા કરીએ. તો ભૂમિ સંરક્ષણની વાત કરીએ તો એમાં આપણે જોવાનું છે તો ભૂમિ સંરક્ષણ એટલે ભૂમિ સંરક્ષણ, સંરક્ષણ શબ્દનો સીધો અર્થ છે જમીનની ગુણવત્તા સાથે છે. તો અહીં આપણે જોઈશું કે જમીનનું ધોવાણ અટકાવી, જમીનનું ધોવાણ અટકાવી જમીનની ગુણવત્તા જાળવવી. એને આપણે કહીશું ભૂમિ સંરક્ષણ. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અહીંયા બે બાબતો, એક તો જમીનનું ધોવાણ અટકાવવાનું અને બીજા નંબરે છે જમીનની ગુણવત્તા જાળવવી. તો અહીંયા સંરક્ષણની અંદર બે મુદ્દા સમાયેલા છે. જમીનનું ધોવાણ અટકાવવું એના વિશે આપણે વિગતે ચર્ચા કરી છે કે જે પ્રકારે જમીનનું ધોવાણ થતું હોય છે એની અંદર કોતરો પડી જતા હોય છે એ આપણે અટકાવવાનું છે. એટલે કે જમીન જે છે ધોવાથી અટકાવવાની છે, સાથે સાથે જમીનની ગુણવત્તા પણ જાળવવાની છે. કારણ કે આપણે અગાઉ જોયું છે કે ભાઈ વનસ્પતિ જે છે, વનસ્પતિ ની વૃદ્ધિ અને વિકાસ એ જમીનના ઉપરના પડતા જે પોષક તત્વો છે એ પોષક તત્વોને આભારી છે. એટલે એ પોષક તત્વો જળવાઈ રહે આપણા માટે ખૂબ જ જરૂરી છે. એટલા માટે ભૂમિ સંરક્ષણનો સીધો આપણે સંબંધ જોઈએ તો જમીનની ગુણવત્તા સાથે છે. જમીન જે જળવાય છે એની અંદર પણ ગુણવત્તા હોય એ ખૂબ જ જરૂરી છે. ગુણવત્તા વગરની જમીનનો કોઈ અર્થ રહેતો નથી, કારણ કે જમીનની અંદર પોષક તત્વો જ ના હોય તો પછી એની અંદર વનસ્પતિ સારી રીતે વિકાસ પામી શકતી નથી. તો અહીંયા ભૂમિ સંરક્ષણનો જે અર્થ છે તમને ખ્યાલ આવી ગયો છે કે જમીનનું ધોવાણ અટકાવી જમીનની ગુણવત્તા જળવાઈ રહે એને આપણે ભૂમિ સંરક્ષણ કહીએ છીએ. અહીંયા તમે તમારા પાઠ્યપુસ્તકની અંદર તમે જોતા હશો તો તમને ભૂમિ સંરક્ષણ માટેની કેટલીક પદ્ધતિઓ બતાવવામાં આવી છે. દાખલા તરીકે ઢોળાવવાળા ખેતરો હોય અને ત્યાંથી જ્યારે પાણી નીચે આવતું હોય તો એ વખતે જો સીધું પાણી નીચે આવે તો ઝડપથી એ નીચે ઉતરી જાય છે. એની જગ્યાએ તમે જે ઢોળાવ છે, ઢોળાવ ઉપર સમોચ્ચ આકારે તમે ક્યારીઓ કરી દો તો ક્યારીઓની અંદર પાણી ભરાઈ રહે છે અને પછી એ જમીનની અંદર ઊંડે ઉતરે છે. આ રીતે જમીનનું ધોવાણ થતું અટકે છે અને જમીનની ગુણવત્તા પણ જળવાઈ રહે છે. તો આવી કેટલીક પદ્ધતિઓ પણ તમારા પાઠ્યપુસ્તકમાં સચિત્ર બતાવેલી છે, તો એનો પણ તમે અભ્યાસ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ તો ભૂમિ સંરક્ષણ કરવું હોય તો એના માટે આપણે કયા કયા ઉપાયો કરી શકીએ. તો હવે વાત કરીએ ભૂમિ સંરક્ષણના ઉપાયો.
હા તો વિદ્યાર્થી મિત્રો, ભૂમિ સંરક્ષણના ઉપાય વિશે આપણે વાત કરીએ. એની અંદર પ્રથમ ઉપાય આપણો છે જંગલોનું આચ્છાદન. વધારવું જોઈએ. જંગલોનું આચ્છાદન એટલે જંગલોનું જે છત્રછાયા છે, આચ્છાદન એટલે કે છત્રછાયા, કે જંગલની અંદર ઘણા બધા વૃક્ષો હોય. આપણે અગાઉ જંગલોનો અર્થ એના વિશે પણ જોયું છે. તો જંગલ કોને કહેવાય? કે ભાઈ વૃક્ષોના સમૂહને આપણે વન અથવા જંગલ કહીએ છીએ, કારણ કે ત્યાં ઘણા બધા વૃક્ષો ભેગા આપણને જોવા મળે છે. તો આ જે જંગલોનું આચ્છાદન છે, જંગલોનું આચ્છાદન જેમ બને તેમ આપણે વધારીએ તો ભૂમિનું સંરક્ષણ થાય છે. પાણી અને ગતિશીલ હવાથી જે વૃક્ષો છે એ જમીનના કણોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા અટકાવે છે, અને એના પરિણામ સ્વરૂપે ભૂમિ સંરક્ષણ થતું આપણને જોવા મળે છે. તો એ જંગલોનું આચ્છાદન વધારવું જોઈએ. આ એક ભૂમિ સંરક્ષણનો મહત્વનો મુદ્દો છે. એના પછીની વાત કરી તો નદીઓના પૂરને સૂકી નદીઓમાં વાળવા. ઘણી વખત એવું બનતું હોય છે કે નદીની અંદર જ્યારે પૂર આવે છે તો એ પૂરનું જે ગતિશીલ પાણી છે એ જમીનના જે ફળદ્રુપ જે કણો છે, ફળદ્રુપ કણોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ઘસેડી અને લઈ જતું હોય છે. એવા સમયે ઘણી વખત એવું પણ બનતું હોય છે કે કેટલીક નદીઓ એ સમય પણ સાવ સૂકી પડી રહેતી હોય છે. તો અહીંયા એક મહત્વનો મુદ્દો એ આપણે ચર્ચા કરવાનો છે કે નદીઓના પૂરને સૂકી નદીઓની અંદર વાળવા જોઈએ. તો જે નદીની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાય છે એ નદી બેસીને વાળી અને જ્યાં નદી સૂકી છે એ સૂકી નદીની અંદર જો નદીઓના નીર ઠાલવવામાં આવે તો જે પૂરના કારણે જે ફળદ્રુપ કણો એક જગ્યાએથી બીજી જગ્યાએ જે તણાઈને જતા રહેતા હોય છે એ આપણે અટકાવી શકીએ છીએ. આ રીતે પણ ભૂમિનું સંરક્ષણ થાય છે. ટૂંકમાં નદીના પૂરને સૂકી નદીઓનો કે અન્ય નદીઓની અંદર જો વાળવામાં આવે, એક નદી બેસીને બીજા નદી બેસીન સાથે જોડવામાં આવે તો આપણે ભૂમિનું સંરક્ષણ કરી શકીએ છીએ. નેક્સ્ટ મુદ્દાની ચર્ચા કરીએ આપણે તો વૃક્ષોનું વાવેતર કરવું. અગાઉ જમીન ધોવાણની અંદર પણ આપણે આ મુદ્દાની ચર્ચા કરી હતી કે વૃક્ષોનું વાવેતર જેમ બને તેમ વધુ વૃક્ષો વાવીએ તો એ વૃક્ષો જે છે, વૃક્ષોના કારણે આપણે જે જમીન છે, જમીનના કણો જકડાઈ રહેતા હોય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા નથી, એટલે તેનું ધોવાણ પણ અટકે છે અને જમીનના જે પોષક તત્વો છે, પોષક તત્વો પણ એમને એમ એ જગ્યાએ પડી રહે છે. એ રીતે ભૂમિનું સંરક્ષણ પણ થાય છે. તો આપણે જાતે વૃક્ષો વાવવા જોઈએ અને નાગરિકોની અંદર પણ આ રીતે વૃક્ષારોપણનું મહત્વ સમજાવી અને ભૂમિ સંરક્ષણમાં એ કેટલા ઉપયોગી છે એ અંગેની માહિતી જ્યારે આપણે નાગરિકોમાં આપી જાગૃત કરીએ તો વૃક્ષારોપણના કાર્યક્રમો કરવા જોઈએ. આની અંદર કેટલીક સામાજિક સંસ્થાઓ છે એને આપણે ભેગી પણ કરી શકીએ અને નાગરિકોની સમૂહની અંદર જો વૃક્ષારોપણ થાય એ ખાસ આપણે યાદ રાખવું જોઈએ. આમ વૃક્ષોનું વાવેતર કરી અને આપણે ભૂમિ સંરક્ષણ કરી શકીએ છીએ. બીજા નંબરે આપણે જોઈએ સમોચ્ચ અને સીડીદાર ખેતરો. અગાઉ આની પ્રસ્તાવનાની ચર્ચા કરતા હતા એટલે મેં તમને સમજાવી દઉં કે ભાઈ જે ઢોળાવવાળી જમીન છે, ઢોળાવવાળી જમીનમાંથી જ્યારે પાણી વહેતું હોય છે ત્યારે પાણી ઝડપથી નીચે ઉતરી જાય છે, એનું જમીનની અંદર શોષણ ઓછું થાય છે. એની જગ્યાએ જે ઢોળાવવાળી જમીન છે કે આપણે સમોચ્ચ આકારે ક્યારીઓ બનાવીએ તો ઝડપથી પાણી વહેવાની જગ્યાએ ત્યાં પાણીનો સંગ્રહ થાય છે અને પરિણામે જે જમીન છે જમીનની અંદર પણ પાણી ઉતરે છે. તો અહીંયા સમોચ્ચ અને સીડીદાર ખેતરો, સીડીદાર ખેતરો એટલે કે પગથિયાવાળા ખેતરો, જે ઢોળાવવાળી જમીન છે, જમીન સમતળ હોતી નથી પણ અમુક સમયે અમુક જે ઊંચાઈએ છે એ કેટલાક વિસ્તારની અંદર આપણા જમીન થોડીક સમતળ હોય એવું લાગે છે તો એટલા ભાગની અંદર આપણે સીડીદાર ખેતરો બનાવી દઈએ તો એ જમીનની અંદર જે ગુણવત્તા છે ગુણવત્તા જળવાઈ રહે છે. એમ ભૂમિ સંરક્ષણના ઉપાયનો સમોચ્ચ અને સીડીદાર ખેતરો જે છે એનું પણ એટલું જ મહત્વ આપણને જોવા મળે છે. નેક્સ્ટ મુદ્દાની આપણે ચર્ચા કરી તો જમીનની ફળદ્રુપતા જાળવવી. જમીનની ફળદ્રુપતાનો સીધો સંબંધ જે છે એ જમીનની ગુણવત્તા સાથે છે. હવે જમીનની ફળદ્રુપતા જાળવવાની આપણે વાત કરીએ તો ઘણી વખત એવું બનતું હોય છે જમીનની અંદર એક જે પાક છે
એ પાક જ્યારે વારંવાર એકનો એક પાક આપણે લેતા હોય છે એના કારણે જમીનની ફળદ્રુપતા ઓછી થઈ જતી હોય છે. તો આવા સમયે આપણે શું કરી શકીએ? તો જમીનની અંદર જે પોષક તત્વોની ઉણપ છે અથવા તો જે પોષક તત્વો ઓછા થતા આપણને જોવા મળે છે તો એની જગ્યાએ જ્યારે આપણે અન્ય પોષક તત્વોનો ઉમેરો કરીએ તો જમીનની જે ફળદ્રુપતા છે આપણને જળવાતી જોવા મળે છે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે વારંવાર ધાન્ય પાકો લેવામાં આવે તો જમીનની જે ફળદ્રુપતા છે શું થઈ જાય? ઓછી થઈ જાય. તો આવા સમયે આપણે શું કરશું કે સમયાંતરે જો કઠોળનો પાક લેવામાં આવે તો એ જમીને જે ધાન્ય પાકોની અંદર ફળદ્રુપતા ગુમાવી છે તો ધાન્ય પાકો લીધા પછી જો ત્યાં કઠોળનો પાક લેવામાં આવે તો આપણને ફળદ્રુપતા પાછી મળી શકે છે. તો અહીંયા જમીનની ફળદ્રુપતા જાળવવા માટે પણ એની અંદર કેટલાક પોષક તત્વોનો ઉમેરો કરવો જોઈએ. બરાબર? અને આપણે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ભૂમિ સંરક્ષણ અને ભૂમિ સંરક્ષણના ઉપાયો જોયા છે. તો તમારે તમારી નોટબુકની અંદર જમીન ધોવાણ અને અટકાવવાના ઉપાયો, ભૂમિ સંરક્ષણ અને ભૂમિ સંરક્ષણના ઉપાયો આ જે મુદ્દાઓની ચર્ચા આપણે કરી છે એની નોંધ પણ અહીંયા કરેલી છે. પણ તમે પણ તમારા પાઠ્યપુસ્તકની અંદરથી આ નોંધ જોઈ શકો છો અને તમારા નોટબુકની અંદર એ ઉતારી દેશો. ઓકે.